આજે તો સ્કૂલમાં એક વિદ્યાર્થિનીની આંગળીમાં વીંટી ફસાઈ ગઈ હતી અને નીકળી નહોતી શકતી. તો 2 થી 3 વાર મને વિનંતી કરી કે ટીચર કંઈક કરો. એટલે મેં કીધું હાલો કંઈક વિચારીને કરી દઉં. તો આ રીતે બાલમેળામાં એક ઊનની પ્રવૃત્તિ કરાવેલી હતી. તો ઊનની વસ્તુ પડી હતી એટલે પછી એ ઊનનો એક છેડો વીંટીમાંથી એક તરફ કાઢી લીધો અને બીજી તરફ આ રીતે આંગળીમાં ઊનને વીંટી લેવાનું અને થોડીક વાર વીંટાઈ જાય પછી પેલી બાજુના છેડાને ધીમે ધીમે આપણે સરકાવીને ઉકેલતું જવાનું, એટલે વીંટી ધીમે ધીમે આગળ આવતી જશે. તો આ રીતે શાળામાં શિક્ષકો પોતાના બાળકોની જેમ જ એક વિદ્યાર્થીને પોતાનું બાળક માની અને તેના દુઃખમાં મદદરૂપ હંમેશા થતા જ હોય છે. માટે જ શિક્ષકની ભૂમિકા એક માની ભૂમિકા જેવી છે. અને 5 વર્ષનું બાળક થાય ત્યારે માતાની આંગળી મૂકી અને એ શિક્ષકની આંગળી પકડે છે, એટલે એની માતાને પણ શિક્ષકમાં એટલો જ વિશ્વાસ છે કે અહીં અમારું બાળક ક્યારેય પણ હેરાન નહીં થાય. અને બાળક પણ એને મમ્મીને શિક્ષકની આંગળી પકડી અને આવજો કરતું હોય છે, એટલે બાળકને પણ એટલો વિશ્વાસ છે. અને અંતે વિદ્યાર્થીની ખૂબ જ ખુશ થઈ હતી કે વાહ ટીચરી કે તમે કે સરસ આઈડિયો વાપરીને સરળતાથી વીંટી કાઢી અને મને ખૂબ જ મદદ કરી. હું આ ઉપકાર તમારો ક્યારેય નહીં ભૂલું. અને હસતી હસતી ત્યાંથી ક્લાસમાં ચાલી ગઈ.